હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું હેન્ડમેડ કડા ખાસ નવરાત્રી માટે। તો આ વિડીયોમાં આપણે વાત કરશું કે આ કડા કેવી રીતે બનાવવા, મટીરિયલ શું શું જોશે અને મટીરિયલ ક્યાંથી લેવું। તો તમે લોકો વિડીયોને છેલ્લે સુધી જુઓ અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં। તો કડા બનાવવા માટે મેં અહીં આવા સ્ટીલના કડા લીધા છે, કોટનનું કાપડ લીધું છે, કોઈ પણ કલરનું લઈ શકાય અને બધા શેપના મિરર લીધા છે। તો તમારે જે શેપના મિરર વર્ક કરવું હોય તે શેપનું આમાં કરી શકો છો। બધા કલરના દોરા લીધા છે અને ઘૂઘરી લેવાની છે ઓક્સિડાઇઝની। તો હવે અહીં તો પહેલાં આપણે કડાના માપનું ફેબ્રિક છે તે કટ કરી અને તેમાં જે પણ શેપના મિરર તમારે ભરવા હોય તે તમે સ્ટીક કરી અને મિરર વર્ક કરવાનું છે। તો આ મિરર વર્ક થોડું અલગ મેં કરેલું છે, તો તમે જુઓ વિડીયોમાં કે કેવી રીતે આ મિરર વર્ક થાય છે। તો અહીં પહેલાં તો ફેબ્રિક પર કડાના માપ સાઇઝ પ્રમાણે તમારે ડ્રો કરી લેવાનું છે કે કેટલામાં વર્ક કરવું પડશે। તો મેં અહીં ડ્રો કરી અને તેના પર મિરર આ રીતે સ્ટીક કરેલા છે। તમે કોઈ પણ આકારના શેપના તમારે જે રીતે વર્ક કરવું હોય તે રીતે મિરરને તમે સ્ટીક કરી શકો છો। અહીં મેં લંબચોરસ મિરર લીધા છે અને બધા મલ્ટી કલરમાં ભરી રહી છું, જેથી કરીને બધી ચણિયાચોળી સાથે આ સૂટ થાય। તો અહીં આ મિરર વર્ક છે થોડુંક અલગ છે, જે હું બધા મિરર કરું છું તેનાથી અલગ છે। તો બાંધવાની રીત તો સરખી જ છે। પહેલાં તો મિરરને આ રીતે બાંધી લેવાના છે અને પછી જે તેના પર વર્ક થાય છે તે તમે જુઓ કે કેવી રીતે થાય છે। મટીરિયલની વાત કરીએ તો અહીં મટીરિયલ હોલસેલ શોપ હોય તેના પર બધું મટીરિયલ શોપ પર મળી જશે અને કડા છે તે પણ ત્યાં નવરાત્રિ આવી રહી છે એટલે ખાસ આ કડા ત્યાં મળી જશે મટીરિયલ શોપ પર। અને દોરા તો બધે મળે જ છે, તો તમને ખ્યાલ જ છે કે આ કોટનના દોરાનો હું યુઝ કરું છું। અહીં કોટનના દોરામાં એન્કરના દોરા પણ આવે છે અને ડોલીના દોરા પણ આવે છે। એન્કરના દોરા છે તે થોડાક ભાવમાં વધારે હોય છે અને ડોલીના દોરા થોડાક ભાવમાં મીડિયમ રેન્જમાં હોય છે। તો તમને જે અનુકૂળ આવે તે તમે લઈ શકો છો। બહુ વધારે પડતો ફેર પડતો નથી, પણ દોરા તો સરખા જ આવે છે, બસ કંપનીનો ફરક હોય છે। અને મિરર પણ બધા મટીરિયલ શોપ પર મળી જશે। ફેબ્રિકની વાત કરીએ તો હું બધી જ્વેલરીમાં કોટન ફેબ્રિકનો જ યુઝ કરું છું, કેમ કે કોટન ફેબ્રિક છે તે ફેબ્રિક ગ્લુ વડે આસાનીથી સ્ટીક થઈ જાય છે અને સોય દોરા વડે સાંધો પણ સરસ રીતે લાગી જાય છે। અને અહીં હું કડા પર આ કોટન ફેબ્રિક સ્ટીક કરીશ અને ત્યારબાદ તેને સોય દોરા વડે પણ સાંધી લઈશ, તો ડબલ ફિક્સ થઈ જશે આ કડું। અને પછી તેના પર ઓક્સિડાઇઝની ઘૂઘરી છે તેના વડે હું ડિઝાઇન કરીશ। તો એ વર્ક કેવી રીતે કરવાનું છે તો તમે વિડીયોને છેલ્લે સુધી જોજો। અને જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આપજો। તો અહીં નવરાત્રિના 9 દિવસ અલગ અલગ બધી છોકરીઓ પહેરતી હોય છે, તો બંગડી પણ છે તે પણ હું બનાવું છું, તો તે પણ મારી ચેનલ પર તમને મળી જશે। અલગ અલગ જ્વેલરીના વિડીયો પણ મારી ચેનલ પર તમને લોકોને મળી જશે। આવા કડા તમે તમારા પોતાના માટે પણ બનાવી શકો છો અને બનાવીને સેલ પણ કરી શકો છો। હું અહીં કસ્ટમર માટે બનાવી રહી છું। તો આ રીતે અહીં બધા મિરર કલરના દોરા વડે વર્ક થઈ જાય ત્યારબાદ કાપડને થોડું બાજુમાંથી કટ કરી લેવાનું છે અને પછી કડા પર તેને સ્ટીક કરી દેવાનું છે। અને સ્ટીક થઈ જાય, સુકાઈ જાય ત્યારબાદ સોય દોરા વડે તેને સાંધી લેવાનું છે અને પછી ઘૂઘરી વડે તેને હું ડેકોરેશન કરીશ। અને વિડીયોમાં છેલ્લે સુધી રહો મારી સાથે।